हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा, दंडवत प्रणाम प्रभु जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा, दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। दंडवत प्रणाम। आप सर्वन हृदयपूर्वक નું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન પિલાઈ મંગલુરુ તરફથી। આજે બહુ મહત્વનો દિવસ છે, અક્ષય તૃતીયા। વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ડે। તો આજે એના વિશે પણ થોડીક ચર્ચા કરીશું અને then we will discuss about 1.19.35. Okay. Let us start with prayers. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सगण ललितान् श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सद्गुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिने इति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। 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 नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः। हृदयन्तस्तो हि अभद्राणि विधुनोति सुरीप्सताम्। नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया। भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी।
ભગવતી નમસ્તે ભગવતી ઉત્તમ શ્લોક પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિની પ્રાપ્તિ તે જ આપણા સૌના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે અને આ લક્ષ્ય આપણને નિત્ય શ્રીમદ ભાગવતમના સેવનથી કે ફક્ત ભાગવતમની સેવાથી પ્રાપ્ત થાય છે અને બધું અભદ્ર અકલ્યાણ અશુભ અજ્ઞાન મૂળમાંથી નષ્ટ થઈ જાય છે. હરે કૃષ્ણ. તો યસ અમરીશ પ્રભુ આજના જપયજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ લેશો. હરે કૃષ્ણ પ્રભુજી. આજના જપયજ્ઞમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂનમ મંડળ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, હેમા મોદી માતાજી, મંદાકિની કરુણા માતાજી, કીર્તિમાન સચીપુત્ર પ્રભુજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, હેતલ વાસ્યા માતાજી, કિંજલ કોહલી માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, અમિતાબેન ગોયલ માતાજી, હિરલ પાઠક માતાજી, જયશ્રી પટેલ માતાજી, નીતુ જરીવાલા માતાજી, હિરણમયી કેશવી માતાજી, નેહલ પંચાલ માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, હિના મેવાડા માતાજી, રમેશ પટેલ પ્રભુજી, મોના અંધારે માતાજી, પુષ્પા વૈષ્ણવ માતાજી, કમલ પ્રભુજી, નયના નડિયાદરા માતાજી, શોભના માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, દયાન્વિતા હરિણી માતાજી, રાજેન્દ્ર પધારે પ્રભુજી, સ્વભક્તિ શ્રીયા માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, રંજન પ્રજાપતિ માતાજી, વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુજી, જયેશ ડોડિયા પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, ઉષાબેન માતાજી, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી, વિક્રમી કૃષ્ણ પ્રભુજી, અર્ચના દવે માતાજી, ભાવનાબેન વાઘેલા માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, અંકિતા ભટ્ટ માતાજી, સ્વાતિ કરકર માતાજી, મુકેશ પ્રભુજી, નૈનેશ પ્રભુજી, અંકિતા પટેલ માતાજી, વિમલા વ્રજરાની માતાજી, સુરક્ષાબેન પટેલ માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, દર્શના ભટ્ટ માતાજી, ગુરુનાથ ફડકે પ્રભુજી, નીતા બાલ્ય માતાજી, વેરુભા વાઘેલા પ્રભુજી, શૈલેષ ભટ્ટ પ્રભુજી, ભાવિન પટેલ પ્રભુજી, જ્યોતિ વડગામા માતાજી, કૌશલ પટેલ માતાજી, હેતલ સોની માતાજી, પ્રણવ સોની પ્રભુજી, પ્રેમ પ્રકાશ હરિ પ્રભુજી, કલ્પેશ પરમાર પ્રભુજી, હરિણી કાકેરી માતાજી, મીનાબેન રાવલ માતાજી, નૈના માતાજી, અશિતા શાહ માતાજી, જય કિશોરી માતાજી, કીર્તિ માતાજી, કૌશિકા વાલંબિયા માતાજી, જગદીશ પાઠક પ્રભુજી, કિરણબેન વસોયા માતાજી, કૃષ્ણ કુમાર ગુપ્તા પ્રભુજી, ગાયત્રી મેવાડા માતાજી, મૌલી જાદવ માતાજી, પ્રતિમા શાહ માતાજી, તરલ પંડ્યા માતાજી, હર્ષદા વિસ્પુતે માતાજી, મોહનસિંહ વાલસી બારિયા પ્રભુજી, દીપલ માતાજી, માનસી માતાજી, કોમલ કિરણ ગૌર માતાજી, જસ પટેલ પ્રભુજી, પરેશ શાહ પ્રભુજી, કોકિલા માતાજી, વિશાલ વોરા પ્રભુજી, બિન્ની રાવલ માતાજી. ટોટલ 75 હતા. હરે કૃષ્ણ. તમે મ્યુટ છો પ્રભુ. હરે કૃષ્ણ. અવાજ આવે છે પ્રભુ? હા હા પ્રભુ. હરે કૃષ્ણ. સો આજે બહુ જ મહત્વની તિથિ છે અક્ષય તૃતીયા. જેવી રીતે આપણા ભૌતિક જગતમાં સેલ લાગે છે ને કે એક પર એક ફ્રી, એક પર બે ફ્રી, બે પર બે ફ્રી, એવા બધા અને એવી રીતે ભગવાને અમુક દિવસો એવા બનાવ્યા છે કે જેમાં આપણને અગણિત લાભ મળે છે. અને ભૌતિક જગતમાં તો કેવું હોય કે એકની ઉપર એક ફ્રી હોય કે એકની ઉપર બે ફ્રી હોય કે એવું તરત. જ્યારે આધ્યાત્મિક જગતનો જે આ લાભ છે કેવો છે? અક્ષય. એની સંધિ છૂટી પાડીએ તો અવત્તા ક્ષય, કે જેનો ક્ષય થતો નથી તે. પ્રભુપાદ એને કહે છે ઇમ્પેરિસેબલ, કે જેનો નાશ ના થાય તેટલો લાભ થાય છે. અથવા તો ઇનએક્ઝોસ્ટિબલ, કે જે ક્યારે ખતમ જ ના થાય એટલો બધો લાભ મળે છે આજના દિવસે. એકચ્યુઅલી આ સાયન્સ જે છે એ ભારત વર્ષમાં જ પ્રસિદ્ધ છે. આ વિજ્ઞાનની જાણ બહાર નથી અને ભારતમાં પણ હવે બહુ ઓછા લોકો ધીરે ધીરે આ વિજ્ઞાનને જાણે છે. કે ખગોળ વિજ્ઞાન જે છે કે ભૌતિક જગતમાં અવકાશમાં જે ગ્રહોની પરિસ્થિતિ અલગ અલગ સર્જાય છે એ પરિસ્થિતિ પ્રમાણેનું આ જે સાયન્સ છે કે આ સમયે જે કંઈ પણ કાર્ય આપણે સારું કરશું તેનો આપણને અગણિત લાભ મળશે એ બીજે ક્યાંય કોઈને ખબર હોતી નથી. ઇટ ઇઝ વેરી રેર કે આપણને આ ખબર હોય, અને ખબર હોવા છતાં આપણે એનો લાભ ઉઠાવી શકીએ એ તો એનાથી પણ મોટી વાત છે. આપણે બધા ખૂબ ભાગ્યશાળી છીએ, ઇસ્કોન શ્રી રાધા ગોવિંદના મંદિર સાથે જોડાયેલા છીએ અને આપણને આવા સેલની ખબર પડે છે. ઘણીવાર એવું હોય ને કે ઘરની બાજુમાં જ સેલ હોય પણ ખબર જ ના હોય. બધા દૂરથી આવીને
સેલનો લાભ લઈ જાય અને આપણે જે છીએ એ એના લાભથી વંચિત રહી જઈએ, એવું બને ને? પણ એવું આપણને લાભ મળે છે કારણ કે આપણે એવા ભક્તોના સંઘમાં છીએ અને પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુએ પોતે જનરલી એ પોતે આની માટે બધાને જાણ કરે છે અને બહુ સરસ એનું મહાત્મ્ય જે છે એ આપણને જાણવા મળે છે. એકચ્યુઅલી અક્ષય તૃતીયા જે છે એ વૈશાખ મહિનો અત્યારે આપણે જે કહેવાય એનો સુદ પક્ષની ત્રીજી તિથિએ આવે છે અને એમ કહેવાય કે વણ માગ્યું મુહૂર્ત છે, વણ જોયું મુહૂર્ત. ઘણા બધા સારા પ્રસંગો માટે આપણે ભારતમાં મોટે ભાગે પેલા મુહૂર્ત જોવાની પ્રથા હોય છે, હે ને? કે ભાઈ સારું કામ કરવું છે, કોઈને ગ્રહ પ્રવેશ કરવો છે કે કોઈને વિવાહ છે કે કોઈને કોઈ નવું ખાતમુહૂર્ત કરવું છે, કાંઈ પણ કરવું છે તો કે ભાઈ મુહૂર્ત જોડાવો, કારણ કે એ સાયન્સ ભારતમાં પ્રચલિત છે અને લોકો એ સમયના ગ્રહો જોવે કે એ વ્યક્તિનો ચંદ્ર પહોંચે છે કે નહીં, બધું જાત જાતનું જોઈ અને ફાઇનલી ફિક્સ કરી દે કે ભાઈ આ તારીખે આ સમય કરશો તો ખૂબ શુભ છે તમારા માટે. પણ આજનો દિવસ એવો છે કે આજે કોઈ મુહૂર્ત જોવું પડતું નથી. દેર ઇઝ નો નીડ, કારણ કે આજનો દિવસ આખી ઘડી જે છે સૂર્યોદયથી લઈને છેક સૂર્યાસ્ત સુધીની અને બિયોન્ડ ધેટ ઓલ્સો એટલી બધી શુભ છે, એટલી બધી શુભ છે. ભગવાને એકચ્યુઅલી કલયુગના લોકો માટે એમ કહી શકાય કે વરદાન આપેલા છે કે કલયુગના લોકો વધારે પડતું યજ્ઞ, દાન, તપ બધું નહીં કરી શકે, હે ને? તો એમને એવો સમય આપો કે એ સમયે એ લોકો મિનિમમ કાર્ય કરે અને એમને મેક્સિમમ બેનિફિટ મળે. હા, તો ભગવાને આપણને આ દિવસો આપ્યા છે અને આ દિવસ જે છે અક્ષય તૃતીયા એ એટલા માટે મહત્વનો છે કે આ દિવસે ભગવાને અનેક લીલાઓ કરેલી છે અને અનેક લીલાઓ અને ભગવાનના ભક્તો જે છે એ આજના દિવસે ખૂબ હૃદયપૂર્વક ભગવાનના નામનું જપ, સેવા, દાન, તપ વગેરે કરતા હોય છે. એટલે આખું વાતાવરણ જે છે એ દિવ્ય હોય છે. આપણને તમે આજે તમને જેને પણ ખબર હોય, સમજો ગઈકાલથી અથવા મેસેજીસ જોયા હોય, એ તો સવારના ઉઠે ત્યારથી જ એના હૃદયમાં એક આનંદની ઉર્મિઓ જાગતી હોય. એ જે કંઈ પણ કર્મ કરે, સમજો કે જપ કરે કે વિગ્રહ સેવા કરે કે દાન કરે, તો એને એવું લાગે કે આજે તો કંઈક નોખું જ છે. એને જીવનમાં જેવી રીતે અમુક દિવસો આપણને કેમ નોખા લાગે એવી રીતે તો આજના દિવસે એવું કહે છે કે લાઈક સત્યયુગની શરૂઆત પણ આજના દિવસે થઈ હતી અને માં ગંગા જે છે એમનું ધરતી પરનું અવતરણ આજના દિવસે અક્ષય તૃતીયાના દિવસે થયું હતું. કેટલું ઓસ્પિશિયસ, કેટલું શુભ કહેવાય કે જગતના બધા જ જે જીવો છે એ જીવોને પવિત્ર કરવા માટે, એમના પાપમાંથી મુક્તિ આપવા માટે ની ભગવાનની જે આ લીલા છે, ભગવાનનો જે આ એમ કહેવાય કે અનુગ્રહ છે, એ અનુગ્રહની શરૂઆત આજથી થઈ હતી અને પાપી તેમાં ડૂબકી મારે છે અને પુણ્યશાળી બને છે. આમ તો ઘટના તો એવી બની કે ભગીરથજીએ પોતાના પૂર્વજોની મુક્તિ માટે ખૂબ જેને કહેવાય કે તપ કર્યું અને તપના પ્રભાવથી ગંગાજી જે છે એ એગ્રી થઈ ગયા કે સારું ચલો હું ભૌતિક જગતમાં આવવા માટે તૈયાર છું. અને પછી પણ કેટલી બધી અડચણો હતી. આપણે ભાગવતમમાં 9મા સ્કંદમાં જોઈએ છે કે એ રીતે જમીન પર લાવવા માટે શક્ય નહોતું. ગંગાજી કહે છે કે ભાઈ મારો ફોર્સ જે છે એ કોઈએ ઝીલવો પડશે, નહીં તો હું ધરતીની આર પાર નીકળી અને રસાતલમાં પહોંચી જઈશ અને મારે ધરતીથી નીચેના ગ્રહો એટલે કે આપણું જે ધરતી જે છે એનાથી બિયોન્ડ જે બીજા લોક છે, 6 લોક છે ને નીચે, 7 લોક છે, તો એ 7 લોકોમાં મારે નથી જવું, મારે ધરતી સુધી જ રહેવું છે. તો પછી શિવજી જે છે તૈયાર થઈ જાય છે અને છેવટે આજના પતિત પાવન દિવસે માં ગંગાનું અવતરણ થાય છે અને ભગીરથ રાજા જે છે એ પોતાના બધા જ પૂર્વજોને જે ત્યાં બળીને ભસ્મ થઈ ગયેલા હોય છે અને જેવા ગંગાજીનો સ્પર્શ થાય છે બધા જે છે એમ કહેવાય કે પુનર્જીવિત થઈ જાય છે. સો ધીસ ઇઝ ધ ડે. ભગવાનનો અવતાર પરશુરામજી. પરશુરામજી જે છે એ આજે આ ધરાતલ પર અવતરણ પામ્યા હતા અને આજે પણ એ જીવિત છે. જે ચિરંજીવીઓ ગણાય છે એ ચિરંજીવીઓમાં એક નામ પરશુરામજીનું છે અને આજના દિવસે પ્રગટ થયા હતા એટલે આજે પરશુરામ જયંતિ પણ કરવામાં આવે છે. વેરી વેરી પાવરફુલ ઇન્કાર્નેશન ઓફ ધ લોર્ડ. પૃથ્વી ઉપરથી જે કોઈ પણ જેને કહેવાય કે અયોગ્ય શાસકો હતા
એને નાશ કરવા માટે, સમગ્ર પૃથ્વીને નક્ષત્રી કરવા માટે આવ્યા હતા. સો એમનો જન્મ આજે થયો હતો. માં અન્નપૂર્ણા પાર્વતીજીમાંથી જે એક્સપાન્ડ થયેલા છે, વિસ્તરણ થયેલા છે, એ પણ આજે પ્રગટ્યા હતા. અન્નપૂર્ણા એટલે કે અખૂટ અન્ન આપે, કોઈ બાળકોને ભૂખ્યા ના રહેવા દે, એવા અન્નપૂર્ણાજી. અને એમનો જન્મ, એમનું પ્રાગટ્ય આજે થયું હતું. બીજો એક ઇન્સિડન્સ તમને યાદ છે, સુદામાજી. સુદામાજી શ્રી કૃષ્ણના સૌથી પ્રિય મિત્ર હતા અને એ આજના દિવસે દ્વારિકામાં પધાર્યા હતા. એને કેટલો ઓસ્પિશિયસ મહત્વનો દિવસ છે. અને આજના દિવસે ભગવાને એમની પાસેથી પેલી છુપાવેલા પૌવાની પોટલીમાંથી પૌવા લીધા હતા અને એના કારણે સુદામાજીને ભગવાને અક્ષય ધન, અક્ષય ઐશ્વર્ય અને અક્ષય સ્વાસ્થ્યની કૃપા કરી હતી. આજના જ દિવસે સુદામાજી ભગવાનને મળ્યા હતા અને ભગવાને આજના દિવસે કૃપા કરી હતી. એટલે તમે જોઈ શકો છો કે અક્ષય તૃતીયાના દિવસે સુદામાજી ઉપર ભગવાને અક્ષય કૃપા કરી હતી. તો પછી સ્વાભાવિક છે કે આપણા ઉપર પણ ભગવાન કૃપા કરી શકે. આપણે એ હૃદયથી જો આપણે જપ કરીએ, હૃદયથી આપણે દાન કરીએ, હૃદયથી આપણે બીજી કોઈ પણ સેવાઓ કરવાનો, ભક્તની સેવા કરવાનો પ્રયત્ન કરીએ. ઇવન આજના દિવસે ભગવાને દ્રૌપદીજીનો પોકાર સાંભળીને એમના ચીર પૂર્યા હતા. અને ચીર પૂર્યા એટલે કેવા ચીર પૂર્યા? અક્ષય. દુશાસન ખેંચતા થાકી ગયો. દુશાસન મહાબળવાન હતો અને એની ભુજાઓમાં અદમ્ય શક્તિ હતી, પણ કલાકો સુધી ખેંચવા છતાં પણ જે ચીર પૂરા ના થયા. અક્ષયશાળી, અક્ષય ચીર જે છે એ ભગવાને આજના દિવસે દ્રૌપદીજીના પૂર્યા હતા. એટલે આપણે સમજી શકીએ છીએ કે અવશ્ય રક્ષીબે કૃષ્ણા, જે શરણાગતિનું એક સૂત્ર છે અને બહુ મહત્વનું સૂત્ર છે કે કોઈ પણ સંજોગોમાં કૃષ્ણ મારી રક્ષા કરશે, એવો અક્ષય વિશ્વાસ જો આપણે દાખવીએ તો ભગવાન કોઈ પણ રીતે અક્ષયપણે આપણી રક્ષા કરતા હોય છે. સો આપણે ભગવાનની આ બધી લીલાઓ જે છે એ આજના દિવસે આપણે એનું સ્મરણ કરવું જોઈએ અને ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ કે જેવી શ્રદ્ધા દ્રૌપદીજીને તમારામાં હતી, તમારા રક્ષણમાં જેટલો વિશ્વાસ હતો, હે કૃષ્ણ મને પણ તમારા રક્ષણમાં એટલો વિશ્વાસ આપો. અને ભગવાન સૂર્યનારાયણે પાંડવોને અક્ષય પાત્ર આપ્યું હતું. ખાસ કરીને દ્રૌપદીને તમને બધાને ખ્યાલ છે, એ પ્રસંગની આપણે ઘણી વાર ચર્ચા કરીએ છીએ. અને દુર્વાસા મુનિ જે છે એ આવે છે અને અક્ષય પાત્રમાં કાંઈ હોતું નથી. તો દ્રૌપદીજી કહે કે 10,000 શિષ્યોવાળા દુર્વાસાજીને શું ખવડાવવું? અને કૃષ્ણજી જે છે એ કે એમાં જુઓ કે કંઈ પડ્યું છે, અને એક નાનો અન્નનો કણ પડ્યો હોય છે. કૃષ્ણજી કે મને આપો, અને ભગવાન ખાય છે અને પછી કહે છે કે બધા જ ધરાઈ ગયા. યસ્મિન તુષ્ટે, ખાલી જગ્યા પૂરો, યસ્મિન તુષ્ટે 1 2 3 જગત તુષ્ટ્યા. જગત તુષ્ટ્ય. અને જેમની તુષ્ટિથી આખું જગત સંતોષ પામી જાય છે. એટલે ભગવાનને આજે અને ભગવાનના ભક્તોને ખાસ કરીને અન્નદાન કરાવવાનો પણ ખૂબ મહિમા છે. અને એવું કહે છે કે આજે કરેલું અન્નદાન છે એ અક્ષય કોઠારો ભરી રાખે છે. નેવર એવર પર્સન હેઝ ટુ ગો થ્રુ એની સફરિંગ્સ, કે ભાઈ ક્યારેય ખાલી ના થાય, એને ક્યારેય ભૂખ્યા ના રહેવું પડે, એટલું એનો મહત્વ છે. કુબેર જે છે, જે યક્ષોના વડા કહેવાય છે, એમને બહુ લાંબી તપસ્યા કરી હતી. અને આજના દિવસે કુબેરજીને દેવોના ખજાનચી તરીકે, નાણામંત્રી તરીકે, અથવા તો ભંડાર સાચવે દેવોનો, એ તરીકેની પોઝિશન આજે મળી હતી. અને આજનો દિવસ એટલો મહત્વનો છે કે એમને અનંત કાળ સુધી તપસ્યા કરી, યુગો સુધી તપસ્યા કરી, અને આજના દિવસે ભગવાન પ્રસન્ન થયા અને એમને આ પદ સોંપ્યું હતું. એટલે કુબેર ભંડારી કહેવાય છે. અને આપણે ત્યાં અહીંયા આગળ કુબેર ભંડારી નું મંદિર પણ છે. પણ ટુડે ઇઝ ધ ડે વેન હિઝ austerity was being rewarded by the Lord. વ્યાસદેવા જે છે, વ્યાસદેવ આપણે જેમને વેદોના રચયિતા કહીએ છીએ, એમને મહાભારત રચવાની શરૂઆત આજે કરી હતી. એમને હતું કે ભાઈ હું વિચારું ને એ ગતિથી લખવા વાળો કોઈ મળે ને
તો હું લખી શકું, હે ને. અને બહુ શોધ્યા પછી પણ કોઈ એવું મળતું નહોતું, કારણ કે વ્યાસદેવ તો ભગવાનના અવતાર હતા. હવે એ ભગવાન કેટલું ફાસ્ટ વિચારે અને એનાથી એટલું ફાસ્ટ કોણ લખી શકે? પછી છેવટે આજે એમને લખવાવાળા મળી ગયા. કોણ મળી ગયા લખવાવાળા? ગણપતિજી ગણપતિજી ગણપતિજી. ગણપતિ. હરે કૃષ્ણ પ્રભુજી. આજના દિવસે ચારધામ યાત્રા બી ચાલુ થાય છે ને, એટલે Yes. ગંગોત્રી અને જન્મોત્રી બંધ હોય છે, તે આજના દિવસથી ખુલે છે, એટલે ચારધામ કમ્પ્લીટ કરી શકાય એમ. હા, આજથી ચારધામ પણ ચાલુ થાય છે અને ચંદન યાત્રા જેને કહેવાય છે એની શરૂઆત પણ આજથી જ થાય છે. અને આખો જે આપણો મેંગ્લોર વાળો જે પ્રદેશ છે ને એને કોંકણ કહેવાય. આમ તો ગોવા અને કેરાલા અને બધું આખું કોંકણમાં આવે. અને આમ અને એને પરશુરામ ક્ષેત્ર પણ કહેવાય છે, કારણ કે ત્યાં આગળ પરશુરામજી પ્રકટ થયા હતા. પરશુરામજી જે ભગવાનના અવતાર છે, વિષ્ણુના અવતાર છે. તો જમદગ્નિ તરીકે જમદગ્નિ એમના પિતા હતા અને એમના ત્યાં એ પ્રગટ થયા હતા. એટલે એ એરિયામાં તો એટલું જબરજસ્ત ઉત્સવનો માહોલ હોય છે. લોકો ખૂબ ઉત્સાહપૂર્વક આજે ભગવાનના નામનો જપ, શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકોનું પઠન, યજ્ઞ, દાન જબરજસ્ત જેને કહેવાય ને કે ઉત્સાહ સાથે કરતા હોય છે. કારણ કે એમને ખબર હોય છે કે ભાઈ આજના દિવસે કરેલું જે છે એને ભગવાન અનેક ગણું ફળ આપતા હોય છે. અને ફર્ધર ત્યાં શ્રી જગન્નાથપુરી આપણું જે મંદિર છે તેમાં બહુ જ એલાબરેટલી ભગવાનની આરાધના થતી હોય છે. અને જેને કહેવાય ને કે બોટમાં પણ બેસાડીને નરેન્દ્ર સરોવર છે, પુરી જે કોઈ પણ યાત્રામાં ગયા હશે એમને બધાને ખ્યાલ હશે. કેટલા લોકો ગયા છે પુરી યાત્રામાં? હેન્ડ રેઝ કરો. એની આપણે પ્રભુએ હમણાં જ પુરી યાત્રા લઈ ગયા હતા. યસ, વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુ, હર્ષદા માતાજી, સ્વભક્તિ શ્રીયા માતાજી, હરિબોલ. ઓકે, વેરી નાઇસ. સો નરેન્દ્ર સરોવર હતું, ત્યાં તમે જોયું હશે. પ્રભુ અમે એકચ્યુઅલી નરેન્દ્ર સરોવર જોવા નહીં પામેલા, કારણ બીકોઝ ઓફ ટાઈમ કન્સ્ટ્રેન્ટ વી હેવ ટુ સ્કીપ ધેટ વન, બટ એનીવેઝ ઇટ વોઝ ધેર ઇન પ્લાન. હરે કૃષ્ણ. તો જગન્નાથજી એ નેક્સ્ટ વિઝિટ પાકી કરી રાખી છે કે ભાઈ હવે નરેન્દ્ર સરોવર જોવા માટે ખાસ આવજો. હરિબોલ. સરસ સરસ. સો આજે એમાં ભગવાનની નૌકા યાત્રા કાઢવામાં આવે છે, 2 અલગ અલગ બોટમાં. અને લગભગ એમ કહેવાય ને કે 21 દિવસ સુધી આ ચાલે છે યાત્રા. અને ઇસ્કોનના બધા જ મંદિરોમાં પણ તમે જોશો કે ભગવાનને આજથી ચંદન જે છે લગાવવામાં આવે છે. તમે જે વિગ્રહ જોશો તો આખા તમને ચંદનથી મઢેલા હોય ને એવા લાગે, અપ ટુ 21 days. અને ઘણા બધા લોકો જે છે એ આ સેવા લેવા માટે દોડાદોડી કરતા હોય છે કે આજથી અમને ચંદન કશું પડે ને, ભગવાનને રોજ એટલું બધું ચંદન લગાવવાનું, એટલા બધા વિગ્રહને. તો કેટલા બધા બ્રહ્મચારીઓ અને કેટલા બધા જે છે આખું એમ કહેવાય ને કે આખું પ્રોજેક્ટ ચાલતો હોય પાછળ. ઘણા બધા લોકો છે, કોઈ કે હું 2 કલાક આપીશ ચંદન ઘસવાના, કોઈ કે 4 કલાક આપીશ. અને ઘસીને બધા ભેગા કરે મોટા વાડકામાં. અને બીજા દિવસે જે છે પૂજારી છે ભગવાનને સ્નાન કરાવીને સતત ચંદનનો લેપ કરતા હોય છે. સો ઉનાળામાં જે ગરમી લાગે છે એ ગરમીમાં પણ ભગવાનને રાહત રહે છે. સો ઓલ ધ વે આ બધા જ જે આપણે ભગવાનની લીલાઓ અને પ્રસંગો અને તહેવારો, ઉત્સવો વિશે જે સાંભળીએ છીએ તે આપણને પ્રેરણા આપવું જોઈએ કે આપણે આજના જીવનની ક્ષણે ક્ષણનો હૃદયપૂર્વક ઉપયોગ કરીએ અને ભગવાનનું નામ લેવાનું, ભગવાનનું સ્મરણ કરવાનું, ભગવદ્ ગીતા ભાગવતમનું વાંચન, શ્રવણ, એના શ્લોકોનું પઠન એ કરવાનો વધુમાં વધુ પ્રયત્ન કરીએ. આજના દિવસે આપણે કોઈનું દિલ ના દુભાવીએ, આજના દિવસે આપણે કોઈ ખોટું કર્મ ના કરીએ. અને આપણી ભગવાનને પ્રાર્થના હોય કે ભગવાન હું બહુ જ નાનો છું અને તમારી યોગ્ય રીતે આરાધના નથી કરી શકતો, પણ જે કંઈ પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે જે કંઈ પણ સેવા કરું છું તેનો સ્વીકાર કરો. અને તમે તો કૃપાના સાગર છો, કરુણા સિંધુ છો, દીન બંધુ છો, ભક્ત વત્સલ છો, તો તમારી કૃપા વર્ષાવો. બાકી આપણો બધાનો કેસ કેવો છે? મર્સી પિટિશન વાળો કેસ છે, દયાની અરજી વાળો. આપણે આપણી જાતે તો, હું મારી જાતે તો કંઈક જીવનને સફળ ન કરી શકું, બરાબર, પણ ભગવાન દયાના સાગર છે, ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે આવ્યા છે
અને આપણને સફળ કરી શકે છે. સો વી શુડ ઓલ પ્રે. અને આજે બધાને વિનંતી છે કે મેક્સિમમ વધારેમાં વધારે સમય ભગવાનના નામનો હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરે. ઇનફેક્ટ ગુરુ મહારાજની સારા સ્વાસ્થ્ય માટે પણ અપીલ આવી છે. તો વધારેમાં વધારે જપ કરીએ આપણે, અને જે કંઈ પણ શક્ય હોય તે આપણે દાન કરીએ. આજના દિવસે આપણા આંગણે બહુ સરસ મહત્વનો અવસર આવ્યો છે કે શ્રી શ્રી રાધા ગોવિંદજીનું મંદિર જે છે એ પોતાના અંતિમ તબક્કામાં પહોંચી ગયું છે. પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુએ એનાઉન્સ પણ કર્યું કે ગવર્મેન્ટે મંદિરની બનવાની જે સ્પીડ જે છે અને જે સરસ રીતે મંદિર બન્યું છે એ જોઈને બીજા 3 એકર જમીન પણ આપી છે ડેવલપ કરવા માટે, કે જેથી મંદિરની આગળનો જે ભાગ છે ત્યાં આગળ વધારે સુશોભન થઈ શકે અને ખૂબ નયન રમ્ય અને જે કહેવાય ને કે શ્રી શ્રી રાધા ગોવિંદના ઐશ્વર્યને અનુરૂપ અદ્ભુત મંદિર નિર્માણ થઈ રહ્યું છે. તમારામાંના ઘણા બધા લોકો જે છે એ ત્યાં મંદિર નિર્માણ સમયે આવવા માટે પણ પ્લાન કરી ચૂક્યા છે અને ઘણા બધાને હજી કરવાનું હશે. તો બધાને વિનંતી છે કે આવો અવસર વારે વારે આંગણે આવતો નથી, કે અક્ષય તૃતીયા પણ હોય અને મંદિર પણ બની રહ્યું છે, અને એવા મંદિર બનાવવાના કાર્ય માટે આપણે આપણું જે ડોનેશન છે એ કામ લાગી શકે. એ બહુ રેર ઓફ ધ રેર ઓપોર્ચ્યુનિટી છે. અને મંદિર જે છે એ તો કેવું, યાવત ચંદ્ર દિવાકરો. એટલે શું યાવત ચંદ્ર દિવાકરો? એટલે જ્યાં સુધી ચંદ્ર અને સૂરજ રહે ત્યાં સુધી એ આ પુણ્ય અમર રહે, ખતમ ના થાય. હરી બોલ, સરસ માતાજી. તો ભગવાનની જે સ્થાપના કરવામાં આવે છે એનું એ મહત્વ છે કે એટલી બધી કાળજી લેવામાં આવે છે કે અનંત સમય સુધી ભગવાનની આરાધના એ મંદિરમાં કરવામાં આવે. એક વખત ભગવાનની સ્થાપના કરવામાં આવે, પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે, પછી એ વિગ્રહ જે છે એમાં ભગવાન જે એમ કહેવાય કે પ્રવેશ કરે છે, અને પછી ત્યાં આગળ એની અનંત સમય સુધી, ચિરકાળ સુધી એમની આરાધના થતી રહે છે. હમણાં ઇસ્કોનના બહુ જ એક મુખ્ય ભક્ત અને ગુરુ મહારાજ અને શ્રીલા પ્રભુપાદના શિષ્ય અને મહાન ભક્ત કહી શકાય એવા હિઝ હોલીનેસ ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ જે છે એ નિત્ય લીલા પ્રવિષ્ટ થયા. એમને પોતાનો દેહ છોડ્યો. તમે જોયું હશે એમને એમની જે એમ કહેવાય કે અંતિમ દર્શન અને એમને સમાધિસ્થ કર્યા વૃંદાવનમાં, એ આખી જે ઓનલાઈન લાખો લોકોએ નિહાળી, અને ત્યાં આગળ પણ હજારો લોકો, મોર દેન 10,000 પીપલ ગેધર્ડ, ભક્તો બધા ભેગા થયા હતા. અને જો તમે જોયું હશે એમને પોતાનું વિલ પણ, બિંગ એ જીબીસી મેમ્બર, હી હેઝ ટુ રાઇટ ધ વિલ. અને એ વિલમાં એમને લખ્યું છે કે ભાઈ મારા જે વિગ્રહ છે મારી પાસે, એ પોતે વિગ્રહ આરાધના કરતા હતા, ઇવન 80 years પ્લસ, પણ હજી સુધી ડેલી એ ભગવાનના વિગ્રહનું જે છે એમને અભિષેક કરાવે, એમને શણગારે, એમને ભોગ લગાવે. તો રોજ જે એમનો નિયમ કે આ બધું કરતા હતા. અને 80 વર્ષે પણ ઇવન એ પછી તો એક વિડીયો આવ્યો હતો કે એ નિંદ્રામાં હતા અને શરીર ખૂબ અશક્ત, પણ નિંદ્રામાં એ જેમ કહેવાય ને આરતી ઉતારતા હતા, ચામર ઢોળતા હતા, પછી શંખમાં પાણી ફેરવતા હતા, રાઈટ. એ 80 વર્ષની વયે વ્યક્તિ, એટલે એટલા બધા. અને જ્યાં આગળ પણ જાય, એ દિલ્હીમાં હોય કે વૃંદાવનમાં જાય કે બીજી કોઈ પણ જગ્યા જાય, કોઈ દિવસ એવું ના બને કે મંગળા આરતીમાં ના હોય. એને એ પોતે કરે મંગળા આરતી એટ 80 years ઓલ્સો. હાથમાં આમ આપણને એમ થાય, બાજુમાં જે ભક્તો ઉભો હોય એ ખૂબ ધ્યાન રાખતો હોય કે મહારાજને આટલું વજન ઉપાડવાનું છે કે અથવા આ રીતે, પણ હી વોઝ સો કમિટેડ ટુ ડીટી વર્શિપ. તો એમને એમના વિલમાં લખ્યું કે મારી પાસે તો કશું છે નહીં, પણ મારી મૂડી જે છે શું છે, મારા વિગ્રહ છે, રાઈટ. એમની પાસે એમના ગૌર નિતાઈ ને એમના શાલિગ્રામજી ને બહુ સરસ વિગ્રહ, અને એમને લખ્યું કે ભાઈ મારા વિગ્રહ જે છે એ કોઈ ડિવોટીના ત્યાં નહીં જાય, પણ મંદિરમાં જાય. કારણ કે મંદિરમાં જશે ને તો યાવત ચંદ્ર દિવાકરો, અને એમ કહી શકાય કે સૂર્યચંદ્ર રહે ત્યાં સુધી એની આરાધના થશે, અને વ્યવસ્થિત થશે, ટાઈમસર થશે, અને વિધિ અનુસાર બહુ સરસ થશે. એટલે હી વોઝ સો ડેડિકેટેડ કે આ બધા જે વિગ્રહ જે છે એ અલગ અલગ મંદિરો જે છે, કે ઇનફેક્ટ હી વોઝ ઇન્ચાર્જ ઓફ એન્ટાયર નોર્થ ઇન્ડિયા અને વેસ્ટ ઇન્ડિયા, હે ને. એટલે આખું દિલ્હીમાં હમણાં જ ઘણું ભવ્ય મંદિર બન્યું, અનેક ભવ્ય મંદિરો છે દિલ્હીમાં ઇસ્કોનના, અને
સમગ્ર ઉત્તર ભારત. ઇનફેક્ટ એ દેહરાદૂન ગયા હતા, ત્યાં નવા મંદિરનું જેને કહેવાય ને કે ખાતમુહૂર્ત કે એ રીતે કરવા માટે. તો કે મારા અંદરમાં જે બધા મંદિરોનું સંચાલન હતું તે બધા મંદિરોમાં અલગ અલગ મંદિરોમાં રાખવામાં આવે. તો એટલું બધું મહત્વ છે મંદિરનું, કારણ કે મંદિરમાં જે તમે જુઓ કે જે ટાઈમલીનેસ, જે સિસ્ટમેટિકલી ભગવાનની આરાધના થાય છે, એટલે જ તો હજારો લાખો લોકોને મંદિરમાં જાય તો ત્યાં ભગવાનના એમ લાગે કે સાક્ષાત અનુભૂતિ થાય ને, આખું હૃદયમાં એમ લાગે કે આખું વાતાવરણ અલગ છે. હાઉ? બીકોઝ ઓફ પ્રોપર કેર ઓફ ડીટી. પ્રભુપાદ કહે છે કે તમે ડીટીની વર્ષિપ વિગ્રહ સેવા જો સારી રીતે કરશો, બેસ્ટ રીતે કરશો, તો તમને કોઈ જ જગ્યાએ ક્યાંય બિનઅનુકૂળતા નહીં પડે. અને એ રીતે તો એટલે મંદિરનું એટલું બધું મહત્વ છે. અને આપણા આગળ આવો અવસર છે કે આ મંદિર બંધાઈ રહ્યું છે, તો આપણે બધાએ એવો પ્રયત્ન કરવો જોઈએ કે જે કંઈ પણ શક્ય હોય આજે અક્ષય તૃતીયાના દિવસે આપણે જરૂર જેને કહેવાય કે દાન કરવું જોઈએ અને એનો લાભ ઉઠાવવો જોઈએ. સો બધાને અપીલ છે, પ્લીઝ ટેક ધીસ બેનિફિટ. આપણે શરૂઆત કરીએ શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 19મો અધ્યાય અને શ્લોક નંબર આઈ થિંક 35, રાઈટ? આજે ઓકે, મારી સ્ક્રીન પર 35મો શ્લોક દેખાય છે પ્રભુ? હા પ્રભુ દેખાય છે. હા પ્રભુજી. अपि मे भगवान प्रीतः कृष्णः पाण्डुसुत प्रियः अपि मे भगवान ભગવાન પ્રીત પ્રિય पितृस्वसेय प्रीत्यर्थं तद्गोत्र स्यात् बान्धवः अपि मे भगवान प्रीतः कृष्णः पाण्डुसुत प्रियः अपि मे पैतृस्वसेय प्रीत्यर्थं तद्गोत्र स्यात् बान्धवः अपि मे भगवान प्रीतः कृष्णः पाण्डुसुत प्रियः अपि मे भगवान पैतृस्वसेय प्रीत्यर्थं तद्गोत्र स्यात् बान्धवः શબ્દો બધા સહેલા છે આમ તો. યસ પ્રભુજી. अपि मे भगवान प्रीतः कृष्णः पाण्डुसुत प्रियः अपि मे भगवान पाण्डुसुत प्रियः पैतृस्वसेय प्रीत्यर्थं तद्गोत्र स्यात् बान्धवः अपि मे भगवान प्रीतः कृष्णः पाण्डुसुत प्रियः अपि मे भगवान पैतृस्वसेय प्रीत्यर्थं तद्गोत्र स्यात् बान्धवः अपि मे भगवान प्रीतः
कृष्णः पाण्डुसुतः प्रियः अपि मे भगवान् पाण्डु पाण्डुप्रियः पैतृष्वसेयप्रीत्यर्थम् तद्गोत्रस्यात् बान्धवः अपि मे भगवान् प्रीतः कृष्णः पाण्डुसुतः प्रियः अपि मे भगवान् प्रीतः पाण्डुप्रियः पेतृष्वस्यर्थं तद्गोत्रस्यात् बान्धवः अपि मे भगवान् प्रीतः कृष्णः पाण्डुसुत प्रियः अपि मे भगवान् प्रीतः कृष्णः पाण्डुप्रियः पैतृष्वसेयप्रीत्यर्थं तद्गोत्र स्यात् बान्धवः अपि मे भगवान् प्रीतः कृष्णः पाण्डुसुत प्रियः अपि मे भगवान् प्रीतः कृष्णः पाण्डुसुतप्रियः पैतृस्वसेयप्रीत्यर्थं तद्गोत्र स्यात् बान्धवः पैतृष्वसेयप्रीत्यर्थं तद्गोत्रस्यात् बान्धवः अपि मे भगवान् प्रीतः कृष्णः पाण्डुसुतप्रियः अपि मे भगवान् प्रीतः पैतृष्वसेयप्रीत्यर्थं तद्गोत्रस्यात् बान्धवः प्रीत्यर्थं तद्गोत्रस्यात् अपि मे भगवान् प्रीतः कृष्णः पाण्डुसुतः प्रियः अपि मे भगवान् प्रीतः कृष्णः पाण्डुसुतप्रियः पैतृष्वसेयप्रीत्यर्थं तद्गोत्रस्यात् बान्धवः पैतृष्वसेयप्रीत्यर्थं तद्गोत्रस्यात् बान्धवः अपि मे भगवान् प्रीतः कृष्णः पाण्डुसुतप्रियः अपि मे भगवान् प्रीतः कृष्णः पाण्डुसुत प्रियः पैतृष्वसेयप्रीत्यर्थं तद्गोत्रस्यात् बान्धवः पैतृष्वसेयप्रीत्यर्थं तद्गोत्रस्यात् बान्धवः अपि मे भगवान् प्रीतः कृष्णः पाण्डुसुतप्रियः
अपि अपि मे मे भगवान् भगवान् प्रीतः प्रीतः कृष्णः पाण्डुसुतप्रियः कृष्णपाण्डुसुतप्रियः विश्वसेय प्रीत्यर्थं तद्गोत्र स्यात् बान्धवः पैतृस्वसेय प्रीत्यर्थं तदोत्र स्यात् बान्धवः बान्धवः अपि मे भगवान् प्रीतः कृष्णः पाण्डुसुतप्रियः अपि मे भगवान् प्रीतः कृष्णः पाण्डुसुतप्रियः पैतृस्वसेय प्रीत्यर्थं तद्गोत्र स्यात् बान्धवः पैतृस्वसेय प्रीत्यर्थं तदोत्र स्यात् बान्धवः अपि मे भगवान् प्रीतः कृष्णः पाण्डुसुतप्रियः अपि मे भगवान् प्रीतः कृष्णः पाण्डुसुतप्रियः पैतृस्वसेय प्रीत्यर्थं तदोत्र स्यात् बान्धवः पुष्पसिद्ध्यर्थं तद्गोत्र स्यात् अपि मे भगवान् प्रीतः कृष्णः पाण्डुसुतप्रियः अपि मे मे भगवान् भगवान् प्रीतः प्रीतः कृष्णः पाण्डुसुतप्रियः पाण्डुसुतप्रियः पितृस्वसेय प्रीत्यर्थं तद्रोत्र स्यात् बान्धवः पैतृस्वसेय प्रीत्यर्थं तदोत्र स्यात् बान्धवः अपि मे भगवान् प्रीतः कृष्णः पाण्डुसुतप्रियः अपि मे भगवान् प्रीतः कृष्णः पाण्डुसुतप्रियः पैतृष्वसेवप्रीत्यर्थ तदोत्र स्यात् बान्धवः पैतृप्रीत्यर्थं तदोत्र स्यात् बान्धवः अपि मे भगवान् प्रीतः कृष्णः पाण्डुसुतप्रियः अपि मे भगवान् प्रीतः कृष्णः पाण्डुसुतप्रियः पाण्डुसुतप्रियः पैतृष्वसेय प्रीत्यर्थ तद्दोत्र स्यात् बान्धवः पैतृस्वसेय प्रीत्यर्थं तदोत्र स्यात् बान्धवः अपि मे भगवान् प्रीतः कृष्णः पाण्डुसुतप्रियः अपि मे भगवान् प्रीतः कृष्णः पाण्डुसुतप्रियः पैतृष्वसेय प्रीत्यर्थं तत्रोत्र स्यात् बान्धवः पैतृस्वसेय प्रीत्यर्थं बान्धवः अपि मे भगवान् प्रीतः कृष्णः पाण्डुसुतप्रियः अपि मे भगवान् प्रीतः कृष्णः पाण्डुसुतप्रियः पैतृस्वसेय प्रीत्यर्थं
તદ્ગોત્ર સ્યાત બાંધવઃ તૈતુસ્વસ્ય પ્રીત્યર્થમ તદોત્ર We'll start શબ્દાર્થ, પછી અનુવાદ અને ભાવાર્થ, કારણ કે we have less time. अपि अवश्य, અપી અવશ્ય, मे मने, મને भगवान भगवान, ભગવાન प्रीतः प्रसन्न, પ્રીતઃ कृष्ण भगवान, કૃષ્ણ ભગવાન, पांडुसुत पांडु राजाना पुત્રો, પાંડુ રાજાના પુત્રો, प्रियः ने वहाला, પ્રિય ને વહાલા, पैतृ पिताना संबंधे, પૈતૃ પિતાના સંબંધે, स्वसेय भाणेज, સ્વકીય प्रीति प्रेम, પ્રીતિ પ્રેમ, अर्थम बाबते, બાબતે तत् તેમનું, गोत्रस्य गोत्रना, ગોત્રસ્ય ગોત્રના, आत्त स्वीकार्या, આત્મસ્વીકાર્યા, बांधवः मित्र तरीके. બાંધવ મિત્ર તરીકે. अनुवाद शिला प्रभुपाद द्वारा शिला प्रभुपादनी जय. જે પાંડુ પુત્રોને ખૂબ વહાલા છે તે પરમેશ્વર ભગવાન કૃષ્ણએ તેમના પિતરાઈઓ અને ભાઈઓને રાજી કરવા માટે તેમના એક સંબંધી તરીકે મારો સ્વીકાર કર્યો છે. પરીક્ષિત મહારાજ की जय. यस ललित कुमार प्रभु वाचो पावर. हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम. भावार्थ भावार्थ बाय श्री लयसी भक्ति वेदांत स्वामी प्रभुपाद जी नो जय. ભગવાનનો શુદ્ધ અને અનન્ય ભક્ત પોતાના કુટુંબનું હિત જે લોકો કુટુંબની ભ્રામક આસક્તિ સેવે છે તેમના કરતા વધારે કુશળતાથી સાચવે છે. સામાન્ય રીતે લોકોને કૌટુંબિક બાબતોમાં આસક્તિ હોય છે અને કુટુંબ પ્રેમના પ્રભાવમાં માનવ સમાજની સમગ્ર આર્થિક પ્રેરણા ચાલે છે. આવા ભ્રમચિત્ત વાળા લોકો એ જાણતા નથી કે ભગવાનના ભક્ત બનવાથી માણસ કુટુંબની વધારે સારી સેવા કરી શકે છે. ભગવાન પોતાના ભક્તોના કુટુંબના સભ્યોનું અને વંશજોનું તેઓ ભક્ત ન હોય તો પણ ખાસ રક્ષણ કરે છે. મહારાજ પ્રહલાદ ભગવાનના મહાન ભક્ત હતા, પણ તેમના પિતા હિરણ્યકશિપુ મહારાજ પ્રહલાદના પિતા હોવાને લીધે તેમને મોક્ષ મળ્યો હતો. ભગવાન એટલા દયાળુ છે કે તેઓ પોતાના ભક્તોના કુટુંબના સભ્યોનું સર્વ રીતે રક્ષણ કરે છે અને તેથી ભક્તિ કરવાને માટે કુટુંબનો ત્યાગ કરે તો પણ તેણે પોતાના કુટુંબની ચિંતા કરવાની જરૂર રહેતી નથી. મહારાજ યુધિષ્ઠિર અને તેમના ભાઈઓ કૃષ્ણના કોઈ કુંતીના પુત્રો હતા અને મહાન પાંડવોના પોતે એકમાત્ર પૌત્ર હોવાને કારણે મહારાજ પરીક્ષિત ભગવાન કૃષ્ણનો આશ્રય સ્વીકારે છે. હરે કૃષ્ણ પ્રભુજી. हरे कृष्णा. धन्यवाद प्रभु. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः. नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने नमस्ते सारस्वते देवीये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. श्रीला प्रभुपाद की जय. બહુ સરસ ભાવાર્થ છે. પ્રભુપાદે આપણને એક બહુ જ મહત્વનો મુદ્દો અહીંયા આપેલો છે. So it is very important for us to understand. આપણા સમાજમાં એવી ચલણ છે કે વ્યક્તિ છેલ્લા શ્વાસ સુધી કમાવાનો પ્રયત્ન કરે, છેલ્લા શ્વાસ સુધી સમાજની જે જરૂરિયાતો હોય એને પૂરો કરવાનો પ્રયત્ન કરે, અંતિમ ક્ષણ સુધી કોઈને કોઈ રીતે ઉપયોગમાં આવવાનો પ્રયત્ન કરે. સ્વાભાવિક રીતે એ પ્રવૃત્તિ અંગત સ્વાર્થ કરતા સારી પ્રવૃત્તિ છે કે વ્યક્તિ પોતાની જ ઇન્દ્રિય તૃપ્તિમાં રચ્યો પચ્યો રહે એના બદલે બીજાને હેલ્પ કરે એને. પણ આનું એક જેને કહેવાય ને કે ડાયવર્ઝન થઈ ગયું છે કે કુટુંબનો જે સિનિયર વ્યક્તિ હોય, સમજો કે દાદા હોય કે દાદી હોય કે કોઈ પણ હોય, તો એ મોટે ભાગે એવા કાર્યોમાં પોતાનો સમય ઇન્વેસ્ટ કરે છે કે જેમાં
પોતાના બાળકો કે બાળકોના બાળકો કે પોતાના પડોશી કે પોતાના સમાજના કે સગાવાલા એની ઇન્દ્રિય તૃપ્તિમાં રચ્યો પચ્યો રહે. સમજો કે 50 વર્ષ થઈ ગયા અથવા તો 60 વર્ષ થઈ ગયા. હવે જીવવાના કેટલા? તો કળિયુગમાં જીવન તો કંઈ બહુ વધારે લાંબુ નથી. હવે એટલું જીવવા માટે એ સમય દરમિયાન એની શરીરમાં શક્તિ પણ નથી કે એટલું બધું એ સમજો ખાઈ પી હરી ફરી શકે. હા, અને એટલા માટે જે ધન હોય એ જરૂર કરતા પર્યાપ્ત હોવા કરતાં પણ વધારે હોય છે, રાઈટ? અને છતાંય માણસ લાગેલો રહે છે એટલા માટે કે ભાઈ નેક્સ્ટ પેઢીને કામ લાગશે, નહીં તો નેક્સ્ટ જનરેશનને કામ લાગશે. હા, અથવા તો સમાજમાં બધા મોટા કાર્યો કરવાના, કેમ કે શાખ બંધાય ને તો આવતી પેઢીને કામ લાગે એને મોટે ભાગે. અથવા તો કે ચલો કુટુંબમાં જ કોઈનું કાર્ય કરી આપવું, એવા બધામાં ટોટલી પોતાની સમય શક્તિને વ્યસ્ત રાખતો હોય છે. એટલે એવું કહેવાય, સમજો કે એ મૃત્યુ પામે તો લોકો કે ના ભાઈ આને તો બહુ એના કુટુંબ માટે ખૂબ ઘસાઈ ગયો માણસ, અથવા તો લોક સેવાના પરોપકારના ખૂબ કામ કર્યા એને, એ લોકો ખૂબ વખાણે એને એવી રીતે વખાણે. પણ પ્રભુપાદ અહીંયા આગળ એવું કહે છે કે આ જે છે એ ભ્રામક આસક્તિ છે. પ્રભુપાદના શબ્દો જે છે એ શાબ્દિક ચાબખા અથવા તો ટોન્ટ કહી શકાય એને. એ ભ્રામક આસક્તિ છે. તમને એવું લાગે છે કે કુટુંબનું હિત એ છે કે જે કુટુંબના સભ્યો કે વાહ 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 વાહ, અથવા સમાજ કે વાહ વાહ વાહ, એ હિત છે એનું. ના, એ કેવું છે કે પેલા ઓળખીતા ના હોય એવા કાકા હોય, એ છોકરાને ઉધરસ થાય તો એ ચોકલેટ આપી દે, અથવા તો આઈસ્ક્રીમ ખવડાવી દે, અથવા બરફનો ગોળો ખવડાવી દે. છોકરો કે હા કાકા બહુ સારા છે, પપ્પા મમ્મી તો કદી અપાવતા નથી, પણ કાકાએ અપાવી દીધું. પણ મુખ્ય મુદ્દો શું છે? તો કે આ ભ્રામક આસક્તિ છે. તમારી વાહવા થશે પણ તમે એનું હિત નથી કરી રહ્યા. એકચ્યુઅલી હિત શું છે? તો પ્રભુપાદ કહે છે કે ભગવાનનો શુદ્ધ અને અનન્ય ભક્ત એ વધારે હિત કરે છે, વધારે કુશળતાથી પોતાના કુટુંબના સભ્યોને સાચવે છે. એને કેવી રીતે? કોઈ કહે કે ભાઈ એવું કેવી રીતે? પેલો વ્યક્તિ તો બહાર જઈને કેટલી મહેનત કરીને ધન કમાવે છે, અથવા તો કેટલું બધું ભેજામારી કરીને કામ કરી આપે છે, અને આ વ્યક્તિ તો જો કે અહીંયા આગળ વિગ્રહ સેવા કરે છે ખાલી. આ વ્યક્તિ તો જો ખાલી જપ કરે છે. આ વ્યક્તિ તો ખાલી ભગવદ્ ગીતા ભાગવતમનું અધ્યયન કરે છે. પણ આ બધું કરવાથી કૃષ્ણ એટલા બધા ખુશ થાય છે, એમને એટલો આનંદ થાય છે કે પ્રભુપાદના શબ્દો બહુ મહત્વના છે. ભગવાનના ભક્ત બનવાથી માણસ કુટુંબની વધારે સારી સેવા કરી શકે છે એને. જે અજ્ઞાત રીતે એમનું રક્ષણ થાય છે, જે અજ્ઞાત રીતે ડગલે ને પગલે કુટુંબના સભ્યોનું લાલન પાલન થાય છે, કુટુંબના સભ્યોનું સૂડીનો ઘાસ સોયથી ટળી જાય છે, કુટુંબના સભ્યોને જે કંઈ પણ પ્રાપ્ત થવાનું હોય એનાથી અનેક ગણું વધારે પ્રાપ્ત થાય છે, એ એમને ખબર જ નથી પડતી. એક વ્યક્તિ પણ કુટુંબમાં જો હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરતો હોય, એક વ્યક્તિ પણ કુટુંબમાં જો ભગવદ્ ગીતા ભાગવતમનું શ્રવણમ અધ્યયન કરતો હોય, એક વ્યક્તિ પણ કુટુંબમાં જો ભગવાનની વિગ્રહ સેવા કરતો હોય, એક વ્યક્તિ પણ જો ભગવાનના ભક્તોની સેવા કરવાનો પ્રયત્ન કરતો હોય, તો આખા કુટુંબને એને શ્રી કૃષ્ણ જે છે એ પોતાનું ગણે છે. ધીસ ઇઝ માઇન, મારું ફેમિલી છે એમ. ભલે ને એની કુટુંબના બીજા સભ્યો બિલકુલ ભક્તિમાં ના હોય. અરે ભક્તિમાં ના હોય વાત તો જવા દો, પ્રભુપાદ તો ઉદાહરણ કેવું આપે છે? અસુર હોય, માય ગોડ, અસુર એટલે ભગવાનના ઈર્ષાળુ લોકો કે જે ભગવાનમાં માનતા નથી, અથવા ભગવાનને ખૂબ ઈર્ષા કરે છે કે શું ભગવાન બનીને બેઠા છે. હા, એવી રીતે હિરણ્યકશિપુનો દાખલો આપ્યો છે. અને પ્રહલાદ મહારાજ જે છે એ જ્યારે નરસિંહદેવજીની આરાધના, મતલબ કે સરસ શબ્દોથી એમની આરાધના કરે છે, અને બાકી બધા દેવો તો એટલા ડરેલા હોય છે, કોઈના મોંમાંથી શબ્દ નથી નીકળતો. જ્યાં હોય ત્યાં જેવા પેલા ના હોય કે બરફની જેમ ઠરી ગયેલા હોય છે. કોઈ આગળ વધવા નથી માંગતા. લક્ષ્મીજી પણ નહીં, ઇન્દ્રદેવી પણ નહીં, બ્રહ્માજી પણ નહીં, કોઈ નહીં. અને પ્રહલાદ મહારાજ સાવ નાના બાળક હોવા છતાં ભગવાનની સરસ આરાધના કરે છે, અને ભગવાન પાસે જાય છે. ને નરસિંહદેવજી આટલા ઉત્સાહ છતાં પણ એને એમના માથા ઉપર હાથ મૂકે છે, એમને ખોળામાં બેસાડે છે, અને કહે છે કે મને તારાથી ખૂબ આનંદ થયો છે, તું માગ જે માગે તે આપું. અને પ્રહલાદ મહારાજ કહે છે કે ના, હું તો તમારી પાસે વેપાર કરવા નથી આવ્યો, એને આઈ ડોન્ટ વોન્ટ ટુ ડુ અ બિઝનેસ વિથ યુ માય લોર્ડ. અને કહે છે કે નરસિંહદેવજી કહે છે પણ ના, મારી બહુ ઈચ્છા છે, તું માગ. તો કે સારું, તમારી બહુ ઈચ્છા છે, તો મારા પિતા તમારો બહુ અપરાધ કરતા હતા, અને તમારાથી બહુ ઈર્ષા કરતા હતા, તો મારી એક વિનંતી છે કે એમને મુક્ત કરી દો. અને નરસિંહદેવજી ખૂબ આનંદિત થઈને શું કહે છે, અરે આ તો તારે માગવાનું જ ના હોય, મારા ભક્તની 21 પેઢીને હું તારી દઉં છું. માતા સાઈડની 7, પિતા સાઈડની 7,
અને આવનારી સાત, આવનારી પણ. નહીં તો કેવી રીતે બલી મહારાજનો જન્મ પ્રહલાદ મહારાજના વંશમાં થાય? કેવી રીતે પરીક્ષિત મહારાજનો જન્મ યુધિષ્ઠિરજી અને અર્જુનજીના વંશમાં થાય, કુંતી મહારાણીના વંશમાં થાય? હાઉ? કૃષ્ણ મેક્સ ઇટ હેપન. આપણી આવનારી સાત પેઢી, આપણને તો ખબર પણ ના હોય. આપણે તો થોડા વર્ષોમાં, સમજો કે અત્યારે 2024 ચાલે છે, 2124 આપણે વિચારીએ તો અહીંયા આગળ જીવવાવાળા કોઈ પણ વ્યક્તિ જે છે જીવિત નહીં હોય. એને આપણને ખબર નથી કોણ આપણા જનરેશનમાં આવશે. પણ જો આપણે હૃદયપૂર્વક કૃષ્ણજીની આરાધના કરીએ તો એ આવનારી પેઢીઓ પણ જે છે એનું કૃષ્ણ રક્ષણ કરે છે. અને અહીંયા પરીક્ષિત મહારાજ એ કહે છે કે હું તો લાયક નથી, પણ કૃષ્ણને ખૂબ પ્રીતિ હતી મારા વડવાઓ પ્રત્યે, અને એ પ્રીતિના કારણે કૃષ્ણએ મારું જીવન સફળ કર્યું. કેવી રીતે? તો કે તમને મોકલીને. આગળના શ્લોકમાં આવશે. આ બે જ શ્લોકોનું જે જોડકું છે ને, 35 ને 36, એમાં પરીક્ષિત મહારાજ પોતાનો અહોભાવ પ્રગટ કરે છે. અને જેવી રીતે આપણે તો પરીક્ષિત મહારાજ તો 12 મહાજનોમાંના એક છે. આપણે કાંઈ જ નથી, તુચ્છ છીએ. આપણે માત્ર એમની કૃપા ઉપર નિર્ભર છીએ, રાઈટ? શ્રી કૃષ્ણની કૃપા ઉપર. તો પરીક્ષિત મહારાજ જેવા મહાનુભાવ પણ એવું કહે છે કે મારું કોઈ ગજુ હતું નહીં કે મારા જીવનની અંતિમ ક્ષણોમાં તમારા જેવા ભક્ત આવીને મને શ્રીમદ ભાગવતમ સંભળાવે. આ તો માત્ર ને માત્ર શ્રી કૃષ્ણનો પ્રેમ છે. અને એ પ્રેમ પણ કોના પ્રત્યે? મારા દાદાઓ પ્રત્યે. ધીસ ઇઝ હાઉ કૃષ્ણ સેન્ડ્સ હિઝ ડિવોટી. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે હંમેશા સમજવું જોઈએ કે આપણે ભક્તિ કરશું તો એ ધન કમાવીને આગલી પેઢીને આપવા કરતાં પણ આપણે આપણા કુટુંબનું, આપણી પેઢીનું, આપણા પૂર્વજોનું બધાનું વધારે સારું કરી રહ્યા છીએ. આજે અક્ષય તૃતીયા છે, તમારી પાસે સમય હોય, શક્તિ હોય તો જરૂર જપ કરો ભગવાનના નામના. ધન હોય તો જરૂર દાન કરો. અને એનું ફળ માત્ર આપણને નહીં, કૃષ્ણ આપણા પૂર્વજોને પણ આપે છે કે જે ક્યાંક કંઈક બંધાયેલા હોય તો એમને મુક્તિ મળે. અને આપણા વંશજો પણ આજે જે દેખાય છે અને જે આવવાના છે ભવિષ્યના, એ બધાને કૃષ્ણ પ્રોટેક્ટ કરે છે. અને બહારથી દેખાતું નથી કે આ ભાઈ છે અથવા તો આ માતાજી છે તો ખોણામાં બેસીને હરે કૃષ્ણ કર્યા કરે છે, અથવા તો આ ભગવદ્ ગીતા વાંચ્યા કરે છે ને ભાગવત સાંભળ્યા કરે છે, અથવા તો આ વિગ્રહની સેવા કર્યા કરે છે. ને શું કરે છે? એ તો કુટુંબને કઈ હેલ્પ નથી કરતા. અરે એના જેવી હેલ્પ બીજું કોઈ કરતું જ નથી. હે ને? એવું કહે છે ને ઘણી વાર કે જ્યાં સુધી કોઈ વડીલ હોય ને ત્યાં સુધી આંચ ના આવે. કેમ? તો કે વડીલ છે ને એ ભગવાનનું નામ લઈ રહ્યા છે, ત્યાં સુધી કુટુંબને ટચ ના થાય. ઘણા લોકોને શનિથી ખૂબ બીક હોય છે ને, શનિની પનોતી લાગે. તો એવું કહે છે કે જ્યાં સુધી તમારા વડીલ જીવતા હોય ત્યાં સુધી તમને નથી લાગતી. કેમ? તો કે એનો લોડ એ લોકો લઈ લે છે. અને મોટે ભાગે જે વડીલો છે પોતાના જીવનને ભક્તિમાં ઇન્વેસ્ટ કરતા હોય છે. અને ધેટ ગિવ્સ અ પ્રોટેક્શન. ભલી પનોતી હોય કે ભલા પોતાના કર્મો ખરાબ હોય છતાં પણ રક્ષણ મળતું હોય છે. શ્રી અદ્વૈત આચાર્યનો બહુ સરસ દાખલો છે કે અદ્વૈત આચાર્યના ઘરમાં કીર્તન ચાલતું હતું અને ચૈતન્ય મહાપ્રભુ, નિત્યાનંદ પ્રભુ ને બધા જ, શ્રીનિવાસ આચાર્ય, ગદાધર પંડિત કીર્તન કરતા હતા. અને એમનો યુવાન પુત્ર મૃત્યુ પામે છે. અને યુવાન પુત્ર મૃત્યુ પામવું એટલે કેવી ઘટના આમ તો. અને ઘરમાં રોકકલ થતું હોય અને અદ્વૈત આચાર્ય જઈને ઘરના બધાને કહી દે છે કે રોતા નહીં તો કીર્તન ડિસ્ટર્બ થઈ જશે. અને જ્યારે કીર્તન પૂરું થાય છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. શ્રીનિવાસ આચાર્યનો પુત્ર મૃત્યુ પામે છે એવું મેં ચૈતન્ય ચરિતામૃતમાં વાંચે છે. અચ્છા, તો મે બી માય મિસ્ટેક માતાજી. આ શ્રીનિવાસ આચાર્યના આંગણમાં કરતા હોય છે ને, અને એમનો પુત્ર મૃત્યુ પામે છે, પણ એ કીર્તન બંધ નથી થવા દેતા. એ મેં ચૈતન્ય ચરિતામૃત અમે વાંચીએ છીએ ને એમાં આવ્યું હતું. હા, એ જ પ્રસંગની વાત કરું છું. પણ મે બી બાય સ્લીપ ઓફ ટંગ. પણ વાત સાચી છે. અને ચૈતન્ય મહાપ્રભુને જ્યારે ખબર પડે છે ત્યારે એમને બહુ આનંદ થાય છે. ઓહો, મારા ભક્તો કેવા છે, એમને મારા નામ સ્મરણની, કીર્તનની કેટલી વેલ્યુ છે. અને એને પુનર્જીવિત કરી દે છે. એમના પુત્રને પુનર્જીવિત કરે છે. ભગવાન એવા છે. હા, એવી જ રીતે સાંદીપની ઋષિ, એમના તો બહુ પહેલા મૃત્યુ પામી ગયેલા પુત્રને પણ પુનર્જીવિત કરે છે. Krishna gives protection to all your family members if only you are worshipping Krishna. Even એક જ વ્યક્તિ ઘરનો જો ભગવાનનું નામ લેતો હોય, એક જ વ્યક્તિ ભગવાનની સેવા કરતો હોય, એનું પ્રોટેક્શન, એનું ફળ બધા જ કુટુંબના સભ્યોને મળે છે. એટલે એવું ક્યારેય નહીં માનવાનું કે ભગવાનની સેવા કરું છું તો એના કારણે હું કુટુંબ માટે કાંઈ નથી કરી રહ્યો. ઇનફેક્ટ ભગવાનની સેવા કરી રહ્યો છે એ વ્યક્તિ પોતાના વાલા માટે, પોતાના કુટુંબીજનો માટે જે કરી રહ્યો છે એ બીજું કોઈ કરી શકતું નથી.
Nobody else can do that much. ભલે ને ગમે તેટલું ધન કમાઈ લાવે કે ગમે તેટલી કીર્તિ આપે કે ગમે તેટલી જાયદાદ છોડી જાય, એ એટલું કામ કરી શકતો નથી. સો વી શુડ ઓલ એન્શ્યોર કે આપણે કરીએ કે જેથી કરીને આપણા કુટુંબીજનો છે, આપણા વહાલા જે છે, પ્રેમીજનો છે, એમનું સતત રક્ષણ થાય, એમને પણ ભગવત ભક્તિ તરફ આગળ વધવાનો મોકો મળે. વી શુડ ઓલ મસ્ટ ડુ ધેટ. હે ને? ઇટ ઇઝ વેરી મચ ઇમ્પોર્ટન્ટ ઇન ટુડેઝ લાઈફ, કારણ કે નોટ એવરીબડી કેન ડુ ધેટ. તમે જો જપ કરી શકતા હો, તમે જો ભગવદ્ ગીતા ભાગવતમનું અધ્યયન કરી શકતા હો, તમે જો વિગ્રહ સેવા કરી શકતા હો, તો તમે ભાગ્યશાળી છો. દરેક વ્યક્તિ એ નથી કરી શકતું. તમે કોઈને કહો કે જપ કરો ને તો કે અરે યાર તમારો આ મંત્ર તો બહુ લાંબુ લાગે છે, અરે 10 મિનિટ તો ના બેસાય, અરે મન તો આમ ભાગવા માંડે, અરે ભગવદ્ ગીતામાં કઈ સમજ નથી પડતી, નથી જોવું. એવું લોકો કહેતા હોય. જો આપણને એ બધું કરવા મળતું હોય તો આપણે બહુ જ ભાગ્યશાળી છીએ. આપણું કુટુંબ ભાગ્યશાળી છે, આપણા પૂર્વજો ભાગ્યશાળી છે, અને આપણા વંશજો પણ ભાગ્યશાળી છે. સો વી મસ્ટ યુઝ ધીસ ટાઈમ. આજે અક્ષય તૃતીયા છે. વન્સ અગેન ફરીથી બધાને વિનંતી કરું છું કે આજનો સમય મેક્સિમમ ભગવાનની સેવા કરવામાં ઉપયોગ કરો, અને આપણા રાધાકૃષ્ણ મંદિર માટે શક્ય હોય તેટલું આપણે ડોનેશન કરીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. યસ અમરીશ પ્રભુજી, આપણા સુદામા સેવામાં કોઈ ભક્તોનું માટે આપણે નામ લેવાનું છે. હરે કૃષ્ણ પ્રભુજી. સુદામા સેવામાં આજે લિસ્ટ થોડું લાંબુ છે. એમાં સાવિત્રી કોરિયા માતાજી, ધ્રુતિ પટેલ માતાજી, નિકિતા મોદી માતાજી, બિન્ની પાસવાલા માતાજી, હીર પટેલ માતાજી, શૈલેષ ભટ્ટ પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, અર્ચના ચૌહાણ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, ધ્રુવિસાબેન પટેલ માતાજી, કિંજલ કોલી માતાજી, દીપ્તિ પટ માતાજી, કૌશિકા વાલંબિયા માતાજી, સુરક્ષા પટેલ માતાજી એ સુદામા સેવા કરી છે. શરદ વ્યાસ પ્રભુજી અનુદાનની સેવા કરેલી છે. એ સિવાય મંદિર નિર્માણમાં જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, અંકિતા ભટ્ટ માતાજી, દર્શના ભટ્ટ માતાજી, મના અંધારિયા માતાજી, હિના મેવાડા માતાજી, નિશા મંડલ માતાજી જે પૂનમ મંડલ માતાજીના ડોટર છે, એમણે પણ મંદિર નિર્માણ LMP માં 4th પેલું આપેલું છે ઇન્સ્ટોલમેન્ટ એમનું. અમરીશ પટેલ પ્રભુજીએ પણ LMP માં 4th ઇન્સ્ટોલમેન્ટ આપેલું છે. જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજીએ 2nd ઇન્સ્ટોલમેન્ટ આપેલું છે. શૈલેષ ભટ્ટ પ્રભુજીએ અને દિલીપભાઈ શુક્લા જે મીમાંસા પાઠક અને હિરલ પાઠક માતાજીના ફાધર છે, એમણે પણ મંદિર નિર્માણ સેવા કરેલી છે. અને કલ્પેશ પરમાર પ્રભુજીએ એ મંદિર નિર્માણ સેવા કરેલી છે. 18 સુદામા સેવા, 1 અંદાન સેવા અને 11 મંદિર નિર્માણ સેવા થયેલી છે. હરી બોલ. 18 + 11 + 1 એટલે 30 થઈ ગયા. હા, 30 ભક્તોના ચરણોમાં મારા વંદન છે, અને ખૂબ આનંદ થાય છે કે એવા ભક્તોનો સંગ મળ્યો છે કે જેઓ ખરેખર જીવનનું લક્ષ્યને સમજે છે અને પોતાના સમયને. હજુ એક કેમ્પ છે સ્વાતિ કરકર માતાજી, એટલે 31 થયા ટોટલ. એમણે સુદામા સેવા કરેલી છે પાછી. જસ્ટ હમણાં જ પડે. સરસ. તો આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીએ કે સાવિત્રી કોરિયા માતાજી, ધ્રુતિ પટેલ માતાજી, નિકેતા મોદી માતાજી, બિન્ની પાટવાલા માતાજી, હીર પટેલ માતાજી, શૈલેષ ભટ્ટ પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, અર્ચના ચૌહાણ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, ધ્રુવિસા પટેલ માતાજી, ડોક્ટર કિંજલ કોલી માતાજી, કૌશિકા માતાજી, સુરક્ષા પટેલ માતાજી, સ્વાતિ કરકર માતાજી, અને મંદિર નિર્માણ સેવામાં અગેન જિગ્નેશ કોશિયા પ્રભુજી, અંકિતા ભટ્ટ માતાજી, દર્શના ભટ્ટ માતાજી, મોના અંધારિયા માતાજી, હિના મેવાડા માતાજી, પૂનમ મંડલ માતાજીના પુત્રી નિશા મંડલ માતાજી, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, શૈલેષ ભટ્ટ પ્રભુજી, દિલીપભાઈ શુક્લ પ્રભુજી અને કલ્પેશ પરમાર પ્રભુજી. અને 3 બીજા છે જે એક્સ્ટ્રા, દીપ્તિ પટ માતાજી છે, સ્વાતિ કરકર માતાજી અને શરદ વ્યાસ પ્રભુજી. ઓકે, દીપ્તિ પટ માતાજી, સ્વાતિ કરકર માતાજી અને સરસ વ્યાસ પ્રભુજીને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય
અને પોતાના જીવનને ભગવત ભક્તિમય કરીને સફળ કરી શકે તેના માટે આપણે બધા સાથે મળીને હરે કૃષ્ણ મહામંત્ર બોલશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ પ્રણામ. હરે કૃષ્ણ કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. પ્રણામ. હરે કૃષ્ણ. ધન્યવાદ. હરે કૃષ્ણ પ્રભુજી. ઓલા